હવે ક્યાં કે મારી અમે એવા કેવા કર્મો કર્યા, તો તમે જન્મો જન્મના કર્મો કદાચ ભેગા થયા હોય ને તો એ ભોગવવા પડતા હોય છે. એવું આ શાસ્ત્રોમાં વેદોમાં બધું હોંભર્યું હશે, રામાયણમાં જોયું હશે, ભગવદ્ ગીતામાં હોંભર્યું હશે. એટલે તમારે પહેલા નક્કી કરવાનું ક્યાંક ને ક્યાંક વાતે એમાં અમારા ગુના છે, માં એમાં કોઈ દેવી શક્તિનો દોષ, માં કોઈ નડતર નડતું નથી. માં અમને વિશ્વાસ થઈ ગયો કે માં મારી માં બેઠી છે ને મારી ખુખાર મેલડી બેઠી છે, અમને કશું નડે. જેની સોચ સારી હોય ને, જેની વિચારધારા સકારાત્મક હોય ને, જે કહેવાય છે જેવું તમે વિચારો ને એવું થાય. જો તમે નડતર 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 કરો ને તો નડતર નહીં હોય ને તો ભૂત દેખાશે, નડતર નહીં હોય ને તો ચુડેલ દેખાશે, નડતર નહીં હોય ને તો અમથું કોકનું લીંબુ કદાચ ઘેર લારીમથી શાકભાજી વાળાનું પડી ગયું હશે ને તે એમાંય નડતર દેખાશે. થશે કે નહીં? લારી વાળો શાકભાજી લઈને નીકળ્યો, સોસાયટીથી લીંબુ પડી ગયું અને આખો દાડો જો કદાચ આ નડતર ને મગજમાં રાખશો કે આરું કશુંક નડસ અને લીંબુ જોઈ જાય ને તે લીંબુ તો અમથું પડ્યું હશે પણ એમાંય તમને વિદ્યા દેખાશે. થાય કે નહીં? બિલાડી આડી આવશે તરત શંકા થશે સારું કઈક અનર્થ ના થાય. આવો થાય ને વિચાર. પણ વિચાર તમારી પોઝિટિવ વિચાર રાખો, સકારાત્મક વિચાર રાખો ને તો આપે રૂપે જેવું વિચારો ને એવી પરિસ્થિતિ ઊભી થઈ જાય. તો એવું વિચારો કે મારી માં મારી જોડે 24 કલાક હાજર રહેશે, મારી ખુખાર મેલડી મારી જોડે છે. તો જેવું વિચારશો ને એવી ખુખાર મેલડી 24 કલાક હાજર રહેશે, એવું વિશ્વાસ રાખજો. મનમાં વિચાર રાખશો કે મારી કુળદેવીનો વાસ 24 કલાક મારા હૃદયમાં છે, મારી જોડે છે, એવો વિશ્વાસ રાખશો કે તમારી કુળદેવી 24 કલાક તમારી જોડે રહેશે. જેની જેવી સોચ, જેની જેવી વિચારધારા ને દેવ એ પ્રમાણના કામ કરે. એટલે આજે દરેક લોકોના મનમાં એક વહેમ લઈને ફરે છે આખી દુનિયા. કઈક નડે કઈ એટલે કશું નડતું નહીં. ભગવાન એવો ગોડો છે કે બધો નડતર મૂકી દે. પણ તમારા જો કર્મોનું ભોગવવાનું આવ્યું હશે ને તો દેવય નડશે, ભૂતય નડશે ને ગ્રહોય નડશે. આ શું ખોટું? પણ જો કર્મો હારા હશે ને તો કશું નડશે. એટલે ખાસ દરેકને કહીશ કે તમે પહેલા મગજમાંથી દરેક મારા ધામમાં આવતા હોય તો મારી પર વિશ્વાસ આવતો હોય તો મારી વાતનો વિશ્વાસ કરજો કે તમને કશું નડતર નથી. કોઈ એવું કે મારા ઘરમાં મારી દીકરી ધૂણો છે, એને ધૂણતી બંધ કરાવી દે, ચિંતા ના કરશો. ખાલી અમથાય પવન